ગાઈઝ, સ્વાગત છે તમારું પેરેન્ટિંગ કી પોઝિટિવ બાતેમાં। હું છું આપની હોસ્ટ સ્વાતિ અને આજે આપણે આ વિડીયોમાં હું તમારી સાથે ટોટલ 10 ટિપ્સ બાળકોને કફ અને શરદીથી કઈ રીતે બચાવી શકાય એના માટેનો ઘરગથ્થુ ઉપચાર જે છે એ હું તમારી સાથે શેર કરવાની છું। તો વિડીયો અંત સુધી જોજો, કારણ કે બાળકોને કફ અને શરદીની સમસ્યા થ્રુ આઉટ ધ યર રહેતી હોય તો આપણે અમુક રેમેડીઝ કરવી જોઈએ જેથી બાળકોને આપણે કફ અને શરદીથી બચાવી શકીએ। વિડીયો પસંદ આવે લાઈક જરૂર કરો, ચેનલને વિઝિટ જરૂરથી કરજો, કારણ કે બાળકોને લગતા ઘણા બધા વિડીયોઝ તમારી માટે યુઝફુલ થઈ શકે છે અને કોમેન્ટમાં તમારું ઓપિનિયન મારી સાથે જરૂરથી શેર કરજો। વિડીયો શરૂ કરીએ તો 10 રેમેડીમાંથી સૌથી પહેલી જે રેમેડી જે હું પોતે કરું છું કે માહિરની પાણીની બોટલ જે હોય એમાં જે આદુ છે એની ઊભી ચીરીઓ 3 થી 4 ચીરી અંદર એના પાણીમાં નાખી દો, એટલે જ્યારે પણ એ પાણી પીવે તો એક આદુનું ડિટોક્સ વોટર આપણે એને થઈ જાય। તો એ કારણ કે આદુ આપણે સૌ જાણીએ છીએ કે કફને દૂર કરવામાં બહુ મહત્વનું રોલ પ્લે કરતું હોય। તો સૌથી પહેલી રેમેડી છે કે બાળકના પાણીમાં આદુને તમે નાખી અને એ ડિટોક્સ વોટર બાળકને આપી શકો છો। બીજી રેમેડી, બાળકને અજમો જે છે એ અજમાને ગરમ કરી તવી ઉપર અને એનાથી શેક આપવો જોઈએ, તો પણ બાળકનો કફ જે છે એને શરદીમાં મદદરૂપ થશે। અને બીજું છે કે અજમો અગર તમે શેક ના કરી શકતા હો તો તમે નાગરવેલના જે પાન છે એને લોખંડની તવી પર હલકા ગરમ કરી અને બાળકની છાતી ઉપર ધીરે ધીરે આવી રીતે એને શેક આપશો તો એ બહુ યુઝફુલ થશે બાળકને કફ જે જામી ગયો છે એને ઓગાળવા માટે। ત્રીજું, અજમો જે છે એ કફનાશક છે, આપણે સૌ જાણીએ છીએ, તો જેટલો બને એટલો અજમાનો ટ્રાય કરો, પરંતુ એટલો બધો ટ્રાય ના કરવો જોઈએ કે બાળકને ગરમ પડે। તો ત્રીજી જે રેમેડી છે અજમા માટેની એ છે કે અજમા અને તુલસીને એક નાનકડી ચમચી અજમાની અને તુલસીના જે પાન હોય 5 પાનને પાણીમાં ઉકાળી અને તમે બાળકને એ 1-2 ચમચી અગર બાળકને પાણી પીવડાવો, બાળકની ઉંમર પ્રમાણે ખાસ જોવું, તો બાળકને પીવડાવો તો પણ એ તમારે બાળકને કફ અને શરદીમાં પ્રોટેક્ટ કરશે। ચોથી ટિપ્સ, બાળકને સ્ટીમિંગ અથવા તો નેબ્યુલાઇઝરનો ઉપયોગ કરી શકાય। અગર બાળકને બહુ જ કફ થઈ ગયો છે, બહુ જ શરદી છે, તો બાળકને સ્ટીમિંગ આપવું જેથી બાળકની જે કફ છે એને એ ઓગળી જશે અને ઘણે અંશે બાળકને કફ દૂર કરવામાં મદદ કરશે। પાંચમી ટિપ્સ કે અજમો અને લસણનું તેલ આપણે સૌ જાણીએ છીએ કે મમ્મી આપણને પહેલાં બનાવી આપતા હતા, તો સેમ વેમાં અજમાને લઈ અને શેકેલો અજમો લો અને એમાં લસણને કૂટી દો અને એને પછી કોઈ પણ તેલમાં તમે એને ગરમ કરી દો અને એ તેલ ગાળી અને તમે બાળકના પગના તળિયે, હાથે અને છાતીએ અગર મસાજ કરશો તો બાળકને શરદી અને કફમાં બહુ મદદ થશે। એ સિવાય તમે નીલગીરીનું જે તેલ આવે છે એ નીલગીરીના તેલને તમે બાળકના કપડે, એ બાળક જ્યાં સૂવે છે એના ઓશિકા પર પણ તમે એને એક ડ્રોપ કરી શકો છો, લગાવી શકો છો, તો એ પણ બાળકને શ્વાસ લેવામાં મદદ કરશે। અગર બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય કફ અને શરદીના કારણે તો એ યુઝફુલ છે। છઠ્ઠી ટિપ્સ, બાળકને જે હું યુઝ કરું છું કે મધ, આદુનો રસ, લીંબુ અને હળદર, આ 4ને મિક્સ કરી અને એક નાનકડી ચમચી તમે બાળકને અગર પીવડાવશો તો પણ એ બાળકને કફ અને શરદી નહીં થવા દે। અને આ રેમેડી હું અઠવાડિયામાં એકવાર મારા બંને માહિર અને નિપુણને પીવડાવું છું, કારણ કે હમણાં એક તો સિઝન એવી છે ને બીજી વસ્તુ બાળકો જ્યારે સ્કૂલમાં જતા હોય ને ત્યારે આ સમસ્યા તો વારંવાર જોવા મળતી હોય કે 10 દિવસે, 15 દિવસે કે મહિનામાં એકવાર તો બાળકને શરદી અથવા તો કફ થતો જ હોય। તો આ અઠવાડિયામાં એકવાર તમે રેમેડી મારી જેમ કરી શકો છો। હું અઠવાડિયામાં અથવા તો ઘણી વખત એવું થાય ઉનાળો છે તો ના આપીએ તો 10 દિવસે કે બે અઠવાડિયે તમે એને જરૂરથી આપો, અથવા તો સિઝન પ્રમાણે પણ તમે આપી શકો છો। ત્રીજું જે છે એ છે બાળકને મધ અને મરીનો પાવડર અથવા તો લવિંગનો પાવડર, એ પણ ઘણા લોકો મિક્સ કરી અને બાળકને આંગળીથી અથવા તો જે સૌથી નાની ચમચી હોય એનાથી બાળકને ચટાડતા હોય છે। આ પ્રયોગ મેં ક્યારેય કર્યો નથી, એટલે પરંતુ રેમેડી છે ઇફેક્ટિવ, તો એ તમારી સાથે શેર કરું છું। એ સિવાય બાળકને મારી મમ્મી બનાવી આપતી હતી ગોળ,
સૂંઠ અને ઘીની ગોળી. શિયાળો થાય એટલે આ ખાઈ લેવાની. તો તમે ગોળ, ઘી અને સૂંઠની લાડુળી બનાવીને પણ તમારા બાળકને ખવડાવી શકો છો. મારા બાળકોને નથી ભાવતું એટલે હું આ પ્રયોગ નથી કરતી, પરંતુ હા, હું અમારા માટે જરૂરથી બનાવું છું કે ક્યારેક શરદીને કફ થાય તો આપણે ખાઈ શકીએ. અને લાસ્ટ જે છે એ છે દૂધ. દૂધમાં તમે બાળક માટે હળદર અને સૂંઠનો પાવડર નાખી અને બાળકને તમે એ પીવા આપી શકો. તો એ પણ તમારા બાળકને કફ અને શરદી સામે પ્રોટેક્ટ કરશે. તો આ જે 10 રેમેડીઝ છે મેં તમારી સાથે શેર કરી, એ તમે તમારા બાળકને કફ અને શરદીની અગર સિઝન્સમાં પણ અને સિઝન વગર પણ તમને ક્યાંક પ્રોબ્લેમ આવતો હોય બાળકને, તો તમે આ રેમેડીઝ કરી શકો છો. આવા બીજા વિડીયોઝ માટે વિઝિટ માય ચેનલ. થેન્ક યુ સો મચ વોચિંગ મી. સી યુ નેક્સ્ટ ટાઈમ. ટીલ ધેન, સ્ટે હેપી, સ્ટે હેલ્ધી.